હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। તો આજે આપણે એકદમ યુનિક એન્ડ ટેસ્ટી એવું મજેદાર મેથી મુઠિયાનું શાક બનાવીશું। તમે એકવાર બનાવશો તો ઘડી ઘડી બનાવશો એટલું સ્વાદિષ્ટ બનશે। તો ચાલો આની રેસીપી સ્ટાર્ટ કરીએ। તો એના માટે જો અહીંયા મેં મેથી લીધી છે। મેથીને સારી રીતના 3 થી 4 વાર ધોઈ અને એને ઝીણી સમારી લીધી છે। હવે એમાં મસાલા કરીશું, મરચું નાખીશું। મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે, તમે તીખાસ પ્રમાણે લઈ શકો। ધાણા જીરું પાવડર 1 થી 2 ચમચી જેટલું, ચપટી જેટલી હળદર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું। હવે અડધી વાટકી જેટલું આપણે બેસન ઉમેરીશું। બેસનની જેટલી જરૂર લાગે એટલું ઉમેરવાનું રહેશે। થોડી ખાંડ ઉમેરી દઈશું। ખાંડની જગ્યા પર તમે અહીંયા ગોળ પણ ઉમેરી શકો છો અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। હવે સારી રીતના મિક્સ કરી લેવાનું। તમે અહીંયા તલ ઉમેરવા માંગો તો પણ ઉમેરી શકો છો, એનાથી પણ સ્વાદ એવો સારો લાગશે। તો આ રીતના જો પાણીની જરૂર નહીં પડે, પરંતુ જો તમને લાગે પાણીની જરૂર તો થોડું 1-2 ચમચી જેટલું જ ઉમેરવાનું। તો જો સરસ રીતના લોટ બંધાઈ ગયો છે। હવે થોડું તેલ ઉમેરી દઈશું અને એને મસળી લઈશું સારી રીતના। એકદમ પોચા હાથે તમારે આ રીતના એને મસળી લેવાનું રહેશે। જો સરસ એવું મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે। એમાંથી નાના નાના આપણે રાઉન્ડ શેપના મુઠિયા વાળી લઈશું। આ રીતના જો લંબગોળ આવે એ રીતના આપણે મુઠિયા વાળી લેવાના। આ રીતના જો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ઝટપટ પણ બની જાય છે, વાર નથી લાગતી। એકનું એક મેથીની ભાજીનું શાક ખાઈને તમે જો કંટાળ્યા હોય તો આ શાક બનાવજો, ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવશે। તો જો આટલા મુઠિયા બન્યા છે। તમારે જેટલી ક્વોન્ટિટી રાખવી હોય, જેટલા ઘરમાં પર્સન હોય, માણસ હોય, એટલે તમારે બનાવવાનું રહેશે। હવે તેલ લઈશું, તેલ ગરમ થાય એટલે એમાં જીરું ઉમેરી દઈશું અને ચપટી જેટલી હિંગ ઉમેરીશું। લસણ વાટીને ઉમેરી દઈશું એમાં। તમારે ઝીણું સમારીને ઉમેરવું હોય તો પણ એનો પણ સ્વાદ ખૂબ સારો લાગે છે, તમે ઝીણું સમારીને પણ ઉમેરી શકો છો। ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને અહીંયા મેં જો 2 લીલા મરચાં લીધા છે, તમારે તીખાસ પ્રમાણે લેવાના રહેશે। તમારે કાપીને નાખવા હોય તો ઝીણા સમારીને નાખી શકો છો। ડુંગળી થોડી ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું રહેશે। જો આ રીતના ઝટપટ બની જાય છે, વાર નથી લાગતી। તમે આ રીતના ઘરે જરૂર ટ્રાય કરજો। અને ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું। ટામેટાની પ્યુરી તમારે અહીંયા ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો, એનાથી પણ ગ્રેવી ખૂબ જ સરસ બનશે। અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું। આપણે મુઠિયામાં પણ મીઠું ઉમેર્યું છે, એટલા માટે થોડું મીઠું ઓછું રાખવાનું રહેશે। અને ટામેટાને એકદમ બફાઈ જાય, શેકાઈ જાય ત્યાં સુધી તમારે એને મીડિયમ ફ્લેમ પર શેકવાનું રહેશે। થોડી વાર એવું હોય તો ઢાંકીને તમારે શેકી લેવાના ટામેટાને। તો જો 5-6 મિનિટ જેવું થઈ ગયું છે, આપણા ટામેટા સરસ એવા શેકાઈ ગયા છે ને તેલ પણ છૂટું પડી ગયું છે। જો હવે એમાં પણ થોડા મસાલા કરી દઈશું। મરચું ઉમેરી દઈશું, ધાણા જીરું પાવડર, થોડી ચપટી જેટલી આપણે એમાં હળદર ઉમેરી દઈશું અને ગરમ મસાલો થોડો। તમે અહીંયા કિચન કિંગ મસાલો વાપરતા હોય તો એ પણ ઉમેરી શકો છો, મેગી મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો। અને સારી રીતના મિક્સ કરી લઈશું આપણે એને। હવે અહીંયા ફ્રેશ ક્રીમ મેં ઉમેરી છે, મલાઈ હતી એને થોડી ફેંટી લીધી અને એને ઉમેરી છે। તમે જે પેકિંગ આવે છે તે પણ ઉમેરી શકો છો એમાં। આની જગ્યા પર તમે દહીં પણ થોડું ઉમેરી શકો છો અને સારી રીતના મિક્સ કરી લેવાનું। થોડી વાર થવા દેવાનું, 2-3 મિનિટ, પછી આપણે મેથીની ભાજી ઉમેરી દઈશું એમાં। તમે મુઠિયા બનાવો ત્યારે થોડી ભાજી તમારે રાખવાની। હવે એને મિક્સ કરીને થોડી વાર આપણે એને થવા દેવાનું રહેશે। થોડી ભાજીની કચાશ થોડી દૂર થઈ જાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાની, એનાથી સ્વાદ એવો ખૂબ જ સરસ લાગશે। તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એટલું તમારે અહીંયા પાણી ઉમેરવાનું રહેશે। મેં અહીંયા 2-3 માણસ માટે જ બનાવું છું, એટલા માટે થોડી ગ્રેવી ઓછી રાખીશ। હવે આપણે મુઠિયા એમાં ઉમેરી દઈશું। થોડું પાણી ઉકળે એટલે પછી એમાં આપણે મુઠિયા ઉમેરી દેવાના અને બહુ હલાવવાનું નહીં, આ રીતના થોડું થોડું હલાવીને એને મિક્સ કરી લેવાનું, જેનાથી આપણા મુઠિયા તૂટે ના, એટલા માટે। હવે ઢાંકીને આપણે એને 5 થી 6 મિનિટ જેવું થવા દેવાનું રહેશે, એટલામાં તો આપણું શાક બનીને રેડી થઈ જશે। તો જો શાક બની ગયું છે। જો તમને લાગે કે હજુ મુઠિયામાં કચાશ છે તો તમારે થોડી વાર થવા દેવાનું। એકાદ મુઠ્ઠું લઈને તમારે તોડીને જોઈ લેવાનું કે મુઠિયા આપણા બરાબર બફાઈ ગયા છે કે નહીં। તો જો મેં એક મુઠ્ઠું તોડીને જોયું છે, મારે મુઠિયા કમ્પ્લીટ બફાઈ ગયા છે। તો આપણું શાક હવે રેડી થઈ ગયું છે। થોડું ઉપરથી ખાંડ ઉમેરી દઈશું, તમે ઈચ્છો તો અહીંયા ગોળ પણ ઉમેરી શકો છો, ગોળથી સ્વાદ એવો ખૂબ સારો લાગે છે। તો ચાલો એને સર્વ કરી દઈએ। તો જો કેટલો સરસ લાગે છે, તમે એને ભાખરી સાથે કે રોટલા સાથે ખૂબ જ સારું લાગે છે, અને ભાખરી સાથે પણ તમે જરૂરથી ટ્રાય કરજો। જો તમને મારો વિડીયો સારો લાગે, મારી રેસીપી સારી લાગે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો। અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અત્યાર સુધી ના કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરજો અને સારી એવી કોમેન્ટ કરજો। થેન્ક યુ।